हेलो मित्रों, स्वागत है तमारू मारा चैनल पर जेनु नाम है लेवल अप ईडीयू पीटीई। मारू नाम है विशाल मोदी अने हूँ छू पीटीई मास्टर ट्रेनर। फ्रेंड्स, वेलकम बैक। टुडे आई एम गोइंग टू एक्सप्लेन यू डिस्क्राइब इमेजेस। डिस्क्राइब इमेज जे छे ए स्पीकिंग में आवे छे। इट इज अ थर्ड क्वेश्चन इन स्पीकिंग। So in PT the first module જે આવે છે એ છે સ્પીકિંગ, અને સ્પીકિંગમાં જે થર્ડ ક્વેશ્ચન છે that is describe image. હવે શું હોય છે describe ઇમેજમાં? There is one image, there is one graph, and then they will give you 25 seconds, 25 seconds to see the graph, to analyze the graph. And then જ્યારે બી 25 સેકન્ડ પતે ત્યારે માઇક ચાલુ થાય છે અને તમારે બોલવાનું છે describe image વિશે. ઓકે, હવે શું બોલશો તમે? તમારું કોન્ટેન્ટ શું હોવું જોઈએ? તમારા પાસે 35 સેકન્ડ્સ હશે ડિસ્ક્રાઇબ ઇમેજ બોલવા માટે, અને 35 સેકન્ડ્સમાં તમે શું શું કવર કરશો, શું બોલશો જેનાથી તમારે મેક્સિમમ માર્ક્સ મળશે, હું બધું તમને સમજાવીશ. ચલો આપણે કમ્પ્યુટર પર જઈએ અને સમજીએ કે ડિસ્ક્રાઇબ ઇમેજ આપણે કેવી રીતે કરવાનું છે. ઓકે, આઈ વિલ શો યુ ધ ડેમો. હું તમને કરીને બતાવીશ અને તમને ટિપ્સ આપીશ કે કઈ કઈ વસ્તુઓ ધ્યાનમાં રાખવાની છે. સો લેટ્સ ગો એન્ડ ડુ ડિસ્ક્રાઇબ ઇમેજીસ. Okay, so this is the third type of question which is called describe image. Describe image ને આપણે DIB કહીએ છીએ, અને describe image માં તમને એક ઇમેજ આપેલું હશે ફ્રેન્ડ્સ, અને તમારા પાસે 25 સેકન્ડનો ટાઈમર હશે ઇમેજને સમજવા માટે, ઇમેજને એનાલાઇઝ કરવા માટે. I'll show you. See, એક ઇમેજ આવ્યું and 25 સેકન્ડનો કાઉન્ટર છે. ઇમેજ આવ્યું and then there is a 25 second counter. So once ઇમેજ એપિયર્સ 25 સેકન્ડમાં તમારે આન્સર ફ્રેમ કરવાનો છે, સ્ટ્રક્ચર સમજવાનો છે, તમે શું બોલશો, અને જ્યારે 25 સેકન્ડ પતી ગયા પછી માઇક સ્ટાર્ટ થશે અને તમારે બોલવાનું ચાલુ કરી દેવાનું છે આન્સર. તમારે ગ્રાફ સમજાવવાનું છે તમારા પોતાના શબ્દોમાં. નાઉ વોટ યુ વિલ એક્સપ્લેન? સો ફર્સ્ટ થિંગ યુ હેવ ટુ સે ઇઝ વોટ ધ ગ્રાફ ઇઝ શોઈંગ. ઓકે, ગ્રાફ શું દર્શાવી રહ્યું છે? બધા ગ્રાફની ઉપર ક્યાંય ને ક્યાંય કશું લખ્યું હશે કે ગ્રાફ શું બતાવે છે. આ ગ્રાફ શેનો છે? ડેલી પ્રોસેસર ચિપ આઉટપુટનો. સો આ ગ્રાફ શું દર્શાવે છે? ડેલી પ્રોસેસર ચિપ આઉટપુટ. કયો ગ્રાફ છે? દેર આર 8 to 9 ગ્રાફ્સ દેટ આર આસ્ક્ડ ઇન પીટી. હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મૂકી દઈશ કે આ ગ્રાફ કયા કયા ટાઈપના ગ્રાફ છે ને શું નામ છે આ ગ્રાફનું. ઓકે, સો આને કહેવાય છે બાર ગ્રાફ. ઓકે, બાર ગ્રાફ બે ટાઈપના હોય, વર્ટિકલ અને હોરિઝોન્ટલ. ઓકે, સો ધીસ ઇઝ વર્ટિકલ બાર ગ્રાફ, and that is fine, you don't have to speak that. What you will say, કયો ગ્રાફ શું દર્શાવે છે. સેકન્ડ થિંગ ઇઝ એક્સ એક્સિસ એન્ડ વાય એક્સિસ. તો એક્સ એક્સિસમાં શું છે ને વાય એક્સિસમાં શું છે. ઓકે, પછી તમે કહી શકો છો કે એનું હાઈએસ્ટ ગ્રાફમાં કયું વેલ્યુ છે અને લોએસ્ટ વેલ્યુ કઈ છે, અને પછી એક કન્ક્લુડિંગ લાઈન કે ઓવરઓલ લાઈન તમે કહી દો. ઓવરઓલ લાઈન કેન બી અ સ્ટાન્ડર્ડ લાઈન, તમે કહી શકો છો. તમે કોઈ સારું લાઈન, તમારા ઘણા બધા ટેમ્પલેટ્સ બહાર અવેલેબલ છે એમાંથી, ઓર યુ કેન સે ઓવરઓલ ધ ગ્રાફ ઇઝ વેરી ઇન્ફોર્મેટિવ એન્ડ ડિસ્ક્રિપ્ટિવ ઇન નેચર. ઓકે, ધીસ ઇઝ કુડ બી અ સ્ટાન્ડર્ડ લાઈન જે તમે બધે જ યુઝ કરી શકો છો. ફાઇન, સિવાય કે ઇમેજીસમાં. ઓકે, ચલો લેટ્સ ડુ વન. હું તમને બતાવું કે હું કેવી રીતે ગ્રાફ બોલું છું. ઓકે, તો મારા પાસે 25 સેકન્ડ છે. હું પહેલા તો એનાલાઇઝ કરીશ કે આ ગ્રાફમાં હું શું શું બોલવાનો છું. સ્પેનિશ સ્પીકિંગ કન્ટ્રીઝ બાય પોપ્યુલેશન. એક્સિસમાં છે 0 to 100, પોપ્યુલેશન છે મિલિયન્સમાં. વાય એક્સિસમાં અલગ અલગ કન્ટ્રીઝના નામ છે, 1 2 3 4 5 6 7 8 કન્ટ્રીઝના નામ છે. હાઈએસ્ટ છે મેક્સિકો, જેનું 85 મિલિયનની પોપ્યુલેશન હશે. ચિલે. Here is a bar graph which gives information about Spanish speaking countries by population. We can see from the graph that on the x-axis there are population given in millions from 0 to 100. On y-axis there are 8 different countries given. We can see from the graph that the highest number of people who speak Spanish are in Mexico. The population is around 85 million. The lowest number of people who can speak Spanish are in Chile. The population is around 18 million. Overall, the graph is very informative and descriptive in nature. Next. Fine. Now you have understood કે તમારે 35 to 40 સેકન્ડ બોલવાનું છે.
નેચરલ સ્પીડમાં બોલો, બહુ જ ફટાફટ બોલવાની જરૂર નથી. બસ ખાલી જોજો કે વધારે પોઝિસ ના થાય. ઘણા લોકો આવી રીતે બોલે છે, ધ ગ્રાફ ઇઝ શોઈંગ સ્પેનિશ સ્પીકિંગ કન્ટ્રીઝ બાય પોપ્યુલેશન મિલિયન્સ, or x-axis, y-axis Chile, Peru, Venezuela, United States, Spain, Argentina, Colombia, Mexico. સો ખાલી શબ્દો નથી બોલવાના. તમારે જો સારું સ્કોર જોઈએ તો યુ સ્ટાર્ટ લર્નિંગ ટુ ફ્રેમ સેન્ટેન્સીસ, સ્ટાર્ટ લર્નિંગ ટુ કન્સ્ટ્રક્ટ સેન્ટેન્સીસ, બેસિક સેન્ટેન્સીસ. અને બહુ ઇઝી છે. તમે ગ્રાફમાં સેન્ટેન્સીસ બનાવવાના, ઇટ્સ નોટ ધેટ ડિફિકલ્ટ. દેર આર સર્ટેન સ્ટ્રક્ચર્સ, 4-5 ટાઈપના સેન્ટેન્સ સ્ટ્રક્ચર સમજી લેશો તો ગ્રાફના સેન્ટેન્સીસ બની જશે. સ્ટાર્ટિંગ લાઈન તો આપણે આ જ બોલવાનું છે. Here is a graph which shows Spanish speaking countries by population. Here is a graph which shows daily processor chip output. On the x-axis there is days from Monday to Sunday. On y-axis there are chips produced in thousands from 0 to 18. Highest number of chips produced are on Friday, which is around 18,000. Lowest number of chips are produced on Saturday, which is around 8,000. Overall, the graph is very informative and descriptive in nature. So, અલગ ટાઈપના ગ્રાફ્સ આવશે. ઘણી વખત મિત્રો ઇમેજીસ બી આવે છે. યસ, આ એક ઇમેજ છે. હવે ઇમેજમાં તમારે જે દેખાય ને બોલવાનું. આમાં આપણે બિલ્ડિંગ દેખાઈ રહ્યું છે, બિલ્ડિંગ બોલો. કલર દેખાઈ રહ્યા છે, કલર બોલો કે ભાઈ બ્લુ કલરનું બિલ્ડિંગ છે. તમારે 2 બ્લોક્સ દેખાઈ રહ્યા છે તો 2 બ્લોક્સ બોલો. કાચનું બિલ્ડિંગ છે તો કાચ બોલો ભાઈ, કે ભાઈ ધ બિલ્ડિંગ ઇઝ મેડ અપ ઓફ ગ્લાસ. તમારે બીજા બિલ્ડિંગ્સની એના ઉપર રિફ્લેક્શન દેખાઈ રહી છે, તમે રિફ્લેક્શન બોલો. બાજુમાં કોઈ નાનું બિલ્ડિંગ દેખાઈ રહ્યું છે જે મને લાગે છે ચર્ચ હશે, મને લાગે છે, એઝમ્પશન. સો એઝમ્પશન બોલો, કઈ વાંધો નથી. તમને લાગે છે કે આ બિલ્ડિંગ સિંગાપોરનો છે તો બોલો કે ભાઈ આ બિલ્ડિંગ સિંગાપોરમાં છે. તમને લાગે છે કે આ બિલ્ડિંગ કેનેડામાં છે તો બોલો કે ભાઈ આ ટોરન્ટોનું બિલ્ડિંગ છે, યુએસએ નું બિલ્ડિંગ છે, જે બી. રાઈટ? સો લેટ્સ ટ્રાય ધીસ સેન્ટેન્સ કે હું કેવી રીતે બોલીશ આ ગ્રાફને. લેટ્સ ટ્રાય. ઓકે, ચાલો. Here is a huge skyscraper. It is blue in color. It is made up of glass. The skyscraper is divided into 2 blocks. It is almost 100 stories. We can see the reflection of other buildings on this skyscraper. There is a clean blue sky visible above the skyscraper. There are some old buildings nearby. The old building looks like church. It seems the building is in Singapore. Overall, the image gives us the details about how the huge buildings are there in the city. બસ પતી ગયું. બસ આટલું જ તમારું આન્સર છે. ઓકે મિત્રો, ઘણી વખત ગ્રાફમાં બહુ જ વધારે ઇન્ફોર્મેશન હોય છે which you are not able to speak or cover in 30-35 seconds. It is completely fine કે તમે ના બોલી શક્યા. સો જે મેઇન વસ્તુ છે એ કવર કરી નાખો, બધી જ વસ્તુ કવર કરવાની જરૂર નથી. હા, પણ એવું ના થાય કે તમે 20-25 સેકન્ડમાં જ બંધ થઈ ગયા બોલવાનું. જો ઇન્ફોર્મેશન છે અને તમારા પાસે ટાઈમ છે તો ટ્રાય ટુ સ્પીક ફોર 30-35 સેકન્ડ્સ એટલીસ્ટ. બીજી વસ્તુ એ બી ધ્યાન રાખવાની છે તમને કે ગ્રાફ કરતા સમય કે સ્પીકિંગમાં કોઈ બી આન્સર સમય તમારું સેન્ટેન્સ ઇનકમ્પ્લીટ ના રહી જાય. તમે એન્ડ સુધી પહોંચ્યા અને પછી તમારું સેન્ટેન્સ હાફ જ તમે બોલ્યા છો અને પછી બ્રેક થઈ ગયું, કટ થઈ ગયું. એવું ના થવું જોઈએ. સો એ વસ્તુ પ્લીઝ જરા ધ્યાન રાખજો કે એ વસ્તુ ના થાય. અને ટાઈમિંગ પતે એના 2-3-5 સેકન્ડ પહેલા જ તમારું આન્સર બોલવાનું ઓવર થઈ જવું જોઈએ. So this was all describe image, and if you want any kind of tips, tricks, anything else, if you want to learn more, please join our institute. આવો અમારા ઇન્સ્ટિટ્યૂટમાં ક્લાસમાં અને જોઈન થાઓ અને સારી રીતે પ્રેક્ટિસ કરીને શીખો ડિસ્ક્રાઇબ ઇમેજીસ અને સ્પીકિંગના બીજા મોડ્યુલ્સ.